સમગ્ર ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લાને પણ કોરોના વાયરસે ભરડામાં લીધો છે. કોરોના વાયરસના વધી રહેલા કેસોને પગલે વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પોતાની ટીમ સાથે દિયોદર રેફરલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઓચિંતી મુલાકાત લીધી હતી. જોકે વાત એમ છે કે છેલ્લા કેટલાક દિવસથી કોરોના વાયરસ ખૂબ જ વકર્યો છે અને જિલ્લાના વિસ્તારોમાં અનેક લોકો કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે. જોકે વધી રહેલું કોરોનાનું સંક્રમણ અટકાવી શકાય અને કોરોનાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર આપી શકાય તે માટે દિયોદરના રેફરલ હોસ્પિટલમાં કોવિડ-19ના બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. કોવિડ દર્દીઓ માટે ઊભી કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કરવા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર ખુદ મુલાકાત માટે આવી પહોંચ્યા હતા. જો કે આ ઓચિંતી મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર આનંદ પટેલે દિયોદર નાયબ કલેક્ટર એમ દેસાઈ, દિયોદર તાલુકા હેલ્થ ઓફિસર બ્રિજેશ વ્યાસ અને મામલતદાર કે ઠાકોર સાથે હોસ્પિટલની વિવિધ બાબતો વિશે ચર્ચા વિચારણા કરી હતી.